चार वत्ता पांच पी ओछा एक बराबर चौतरीस। समीकरण नो उकेल मेळवानो छे। तो सौथी पहला आ चार छे એટલે બરાબર નિશાનીની સામેની બાજુ જવા દઈએ। પાંચ પી ઓછા એક બરાબર ચોત્રીસ માઇનસ ચાર। પાંચ પી ઓછા એક ચોત્રીસમાંથી ચાર લે તો વધે ત્રીસ। હવે પાંચ વધારાના છે તો પાંચને સામે જવા દઈએ। પી ઓછા એક બરાબર અહીંયા પાંચ જે છે એ ગુણાકારમાં છે, પાંચ ગુણાકારમાં છે બરાબર નિશાનીથી સામેની બાજુએ જાય તો ભાગાકારમાં આવે। ત્રીસ ભાગ્યા પાંચ કરીએ વધે છ। પી ઓછા એક બરાબર છ, પી બરાબર છ વત્તા એક, પી બરાબર સાત। આ થઈ ગયો જવાબ। ઝીરો બરાબર સોળ વત્તા ચાર કૌંસમાં એમ ઓછા છ, શું કરશું પહેલા આ સોલ છે એને બરાબર ની સામેની બાજુ આવવા દઈએ। વત્તા કાળમાં સોલ છે તો કેટલા થઈ જાય ઓછા કાળમાં સોલ, ઝીરો ઓછા સોલ બરાબર ચાર કૌંસમાં એમ ઓછા છ। ઝીરોમાંથી કોઈ પણ સંખ્યા બાદ કરીએ તો એની એક સંખ્યા મળે। ઓછા સોલ બરાબર ચાર કૌંસની અંદર એમ ઓછા છ, એમની કિંમત શોધવાની છે। આખો એક કૌંસ છે, ચાર વધારાના છે તો ચારને ગુણાકારમાં હોવાથી બરાબરની સામેની બાજુ લઈ જઈએ તો ક્યાં જાય ભાગાકારમાં। ઓછા સોળ છેદમાં ચાર બરાબર એમ ઓછા છ, ભાગ ચલાવીએ તો ચોખ્ખું ચોખ્ખું સોળ થાય, ચાર ગુણ્યા ચાર એટલે સોળ વધે ચાર, ઓછા ચાર બરાબર એમ ઓછા છ। એમની કિંમત શોધવાની છે, હજી ઓછા કાળમાં છ છે, ઓછા કાળમાં છ ને બરાબર નિશાનીની સામેની બાજુ લઈ જઈએ, ઓછા છ છે થઈ જાય વત્તા કાળમાં છ, છ ઓછા ચાર બરાબર એમ, છ ઓછા ચાર એટલે બે બરાબર એમ, જવાબ આવશે એમ બરાબર બે। નો દાખલો છે એક્સ બરાબર બે થી શરૂ કરી ત્રણ સમીકરણ બનાવો। તો x બરાબર 2 થી શરૂ કરી 3 તો અસંખ્ય સમીકરણ બની શકે, ત્રણ સમીકરણ નહીં ઘણા બધા સમીકરણ બની શકે। તો આપણે એક પહેલું લઈએ તો બંને બાજુ આપેલી જ કિંમત છે x અને 2 આપેલા છે। હવે અહીંયા કઈ ગુણાકાર કરું છું 3 વડે તો બંને બાજુ ગુણાકાર 3 વડે, સમીકરણ બન્યું 3x બરાબર 6। એમાંથી હું કઈક બાદ કરું છું 5, 3x ઓછા 5 બરાબર 1, આ થઈ ગયું સમીકરણ। એવી રીતે x બરાબર 2 હું એને કોઈ સંખ્યા વડે ભાગું છું, 3 વડે ભાગું છું, x ના છેદમાં 3 2 ના છેદમાં 3। હવે એમાં કોઈ બીજી સંખ્યાને હું ઉમેરો કરું છું વત્તા 7 2 ના છેદમાં 3 વત્તા 7, x ના છેદમાં 3 વત્તા 7 બરાબર, આનું આજ રાખો તો પણ જવાબ સાચો જ કહેવાય અને એનું સાદુરૂપ ફરીથી આપો આગળ શું કરવું પડશે, અહીંયા લસા લેવો પડશે, લસા લઈએ એટલે 2 ગુણ્યા 1 3 ગુણ્યા 1 7 ગુણ્યા 3 1 ગુણ્યા 3 2 ના છેદમાં 3 21 ના છેદમાં 3 3 નીચે 21 વત્તા 2 23 ના છેદમાં 3, સમીકરણ બન્યું x ના છેદમાં 3 વત્તા 7 બરાબર 23 ના છેદમાં 3। ત્રીજું સમીકરણ બનાવીએ x બરાબર 2, અહીંયા ગુણાકાર કરું 2 વડે, 2 વડે તો 2x બરાબર 4, આ પણ એક સમીકરણ થઈ ગયું। પછી બીજા બે એક્સ્ટ્રા બનાવીએ, 2 x બરાબર 2, હું કોઈ સંખ્યા વડે ગુણાકાર કરું, 7 વડે ગુણાકાર, 7 વડે ગુણાકાર તો 7x બરાબર 14। એમાંથી હું કંઈક બાદ કરું છું તો 5 બાદ કર્યા, 5 બાદ કર્યા, 5 બાદ કર્યા તો 7x ઓછા 5 બરાબર 9। તો આવા અસંખ્ય સમીકરણ બની શકે છે। હવે આ રીતના દાખલા આવે, ખાલી આગળના દાખલાની અંદર આટલું જ કેમ આપેલું હતું,
અહીંયા સરવાળામાં પણ ચલ ની કિંમત આપેલી છે એવા દાખલાની અંદર તમારે પહેલા અંદર સાદુરૂપ આપવાનું એટલે કે અંદરની બાજુએ ગુણાકાર ભાગાકાર સરવાળા કે બાદબાકી જે થતી હોય એ પ્રક્રિયા પહેલા કરવાની એટલે થાય છે ગુણાકાર તો 2 ગુણ્યા y એટલે 2y 2 ગુણ્યા 2 એટલે 4 ઓછા કાળની નિશાની પછી આવે છે વત્તાકાર 3 ગુણ્યા 4y એટલે કેટલા થાય 3 ગુણ્યા 4 12 12y 3 ગુણ્યા 1 એટલે 3 નિશાની કઈ છે ઓછા કાળની બરાબર 0 હવે y વાળા પદ છે એને અલગ કરો અને એનો સરવાળો કે બાદબાકી થતું એ કરો આ y વાળું પદ આ y વાળું પદ છે બંનેની નિશાની કેવી છે સરખી છે વત્તાકાળની તો વત્તાબાર અને વત્તા 2 કેટલા થાય 14 14y હવે ઓછા 4 ઓછા 3 થાય ઓછા 7 બરાબર 0 14y બરાબર 7 હવે ઓછા કાળમાં 7 છે બરાબર નિશાનીની સામેની બાજુએ જાય તો વત્તા 7 થઈ જાય y બરાબર 7 ના છેદમાં 14 y બરાબર 7 એક ના છેદમાં 2 આ થઈ ગયો જવાબ દાખલા નંબર 2 હવે રકમની અંદર અહીંયા અપૂર્ણાંકવાળી સંખ્યા આપેલી છે તો સૌથી પહેલા અપૂર્ણાંકને દૂર કરવા હોય તો છેદમાં જેટલી સંખ્યા છે એનો ગુણાકાર કરો પહેલા કેટલા છે 3 અને 4 તો 3 ગુણ્યા 4 એટલે 12 તો બંને બાજુ 12 વડે ગુણાકાર કરવાનો તો અહીંયા 12 વડે ગુણાકાર આની જોડે 12 વડે ગુણાકાર આની જોડે અને આની જોડે તો 12 વડે ગુણાકાર કરેલા છે આપણે ત્રણે જગ્યાએ અહીંયા 3 અને અહીંયા 12 કેન્સલ થાય તો 4 વધે 4 12 કેન્સલ થાય તો 3 વધે અહીંયા ગુણાકાર થશે ખાલી 4 ગુણ્યા 2 એટલે 8 ટી ઓછા 5 3 ગુણ્યા 1 એટલે 3 ટી ઓછા 2 1 ગુણ્યા 12 એટલે 12 અંદર ગુણાકાર કરીએ 8 ગુણ્યા ટી 8 ટી 8 ગુણ્યા 5 40 3 ગુણ્યા ટી 3 ટી 3 ગુણ્યા 2 વત્તા કરવામાં 6 બરાબર 12 5 ટી ઓછા 40 વત્તા 6 5 ટી કેમ આવ્યા 8 ટી ઓછા 3 ટી 5 વધે 5 ટી ઓછા 40 વત્તા 6 40 માંથી 6 બાદ કરીએ વધે 34 5 ટી ઓછા 34 બરાબર 12 હવે આ 34 ને બરાબર ની સામેની બાજુ લઈ જઈએ તો 5 ટી બરાબર 12 વત્તા 34 સરવાળો કરીએ 46 આવે 5 ટી બરાબર 46 ટી બરાબર 46 ના છેદમાં 5 ધીમે ધીમે સમજાય ચલો હવે બીજો દાખલો છેદમાં અહીંયા 4 છે અહીંયા છેદમાં 3 છે તો 4 અને 3 નો ગુણાકાર કરો કેટલા આવે 12 તો બંને બાજુએ 12 વડે ગુણતા જેટલા છેદમાં સંખ્યા આપેલી હોય એના વડે ગુણાકાર કરવાનો તો બંને બાજુ 12 વડે ગુણી કાઢીએ આપણે તો 12 ગુણ્યા આખું સ્ટેપ છે આ રીતે 2x ના ઓછા 3 છેદમાં 4 ઓછા 12 ગુણ્યા આખું સ્ટેપ છે 2x ઓછા 1 છેદમાં 3 બરાબર 12 ગુણ્યા 1 જો તો અહીંયા આ આપેલું જ છે ખાલી ગુણાકાર કર્યો 12 વડે આ સ્ટેપ આપેલું જ છે ગુણાકાર કર્યો 12 વડે અહીંયા 1 છે ગુણાકાર કર્યો 12 વડે કેન્સલ થશે 4 12 3 વધશે 3 12 4 વધશે કેટલા વધ્યા 3 કૌંસની અંદર 2x ઓછા 3 ઓછા 4 વધ્યા 2x ઓછા 1 બરાબર 12 ગુણ્યા 1 એટલે 12 હવે અગાઉના દાખલા જેવું થઈ ગયું ખાલી ગુણાકાર કરવાનો છે 3 ગુણ્યા 2x 3 ગુણ્યા 2x 6x 3 ગુણ્યા 3 9 4 ગુણ્યા 2x 8x ઓછા કા નિશાની 4 ગુણ્યા 1 4 ઓછા ઓછા વત્તા બરાબર 12 6x ઓછા 8x ના ખબર પડે બાજુમાં લખી દઈએ 6x ઓછા 8x ઓછા 9 વત્તા 4 બરાબર 12 6x ઓછા 8x 8x મોટા છે 6x નાના છે
आठ में छ जाए तो वधे बे बे एक्स हवे मोटा पद निशानी कई छे ओछा करनी जाओ शू हवे ओछा बे एक्स ओछा नौ वत्ता चार नौ मांथी चार जाए तो कितना वधे पांच मोटा पद निशानी कई छे ओछा तो ओछा पांच बराबर बार ओछा टू एक्स ओछा पांच बराबर बार पांच ने सामने जवा दईए ओछा टू एक्स बराबर बार ओछा कल में पांच छे सामने जाए तो वत्ता कल में पांच बार वत्ता पांच सत्तर ओछा टू एक्स बराबर सत्तर हवे ओछा बे छे सामने जवा दईए तो एक्स बराबर सत्तर ना छेद में ओछा बे एक्स बराबर ओछा सत्तर ना छेद में बे आ थई गयो जवाब चलो हमें दाखल नंबर चार अंदर गुणाकार करना है पांच गुणिया बे ये पांच दस गुणिया बे ये दस पी पांच गुणिया त्राण इतने पंद्रह त्राण गुणिया बे इतने छह त्राण गुणिया त्राण इतने नौ अने चार दस पी ओछा छह पी इतने चार पी पंद्रह ओछा नौ इतने छह चार एम नाइन वत्ता काल में छह बराबर ने सामने की बाजू ले जाइए तो चार ओछा छह चार पी बराबर ओछा बे आ चार भागाकार में आता रहे पी बराबर बे ना छेद में चार पी बराबर कैंसल करना के तो ओछा एक ना छेद में बे आ थई गयो जवाब